અંબાલાલ પટેલની આગાહી મુજબ જુલાઈ પછી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે, જેના કારણે રાજ્યમાં વરસાદ પડશે. ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગરમાં પવન સાથે વરસાદની આગાહી છે. 18 જુલાઈ પછી રાજ્યમાં વરસાદ વિરામ લેશે. 22 જુલાઈ પછી હવામાનમાં ફેરફાર થવાની શક્યતા છે. 22 થી 30 જુલાઈ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદ પડશે. 22 થી 30 જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે, જેના કારણે 2 થી 10 ઇંચ વરસાદ પડશે. 9 થી 15 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ પડશે. હવામાન વિભાગના ડાયરેક્ટર A.K. દાસે ચેતવણી આપી હતી કે આજથી 2 દિવસ સુધી વરસાદની તીવ્રતા ઓછી થશે. 12 જુલાઈથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. ડાંગ, વલસાડ, નર્મદા, સુરત, તાપી, નવસારીમાં વાવાઝોડા ગાજવીજ સાથે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે.